નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણીએ તો ઉત્તરાયણને લઈને ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ગુજરાત પોલીસે ઉત્તરાયણ પર્વને લઈને જાહેર જનતાને ખાસ અપીલ કરી છે. તેમને એક પોસ્ટરમાં ચાઇનીઝ દોરી, પ્લાસ્ટિકની દોરી, કાચના મિશ્રણયુક્ત દોરી તેમજ તુઘલક પર પ્રતિબંધ હોવાનું જણાવ્યું છે. સાથે જણાવ્યું છે કે જીવલેણ ચાઇનીઝ દોરી અને તુઘલકનું વેચાણ કરવું કે તેની ખરીદી કરવી તેના પર પણ પ્રતિબંધ છે. લોકોના ગળા કપાઈને મૃત્યુ થઈ જઈ શકે છે. તુઘલકથી આગ લાગી શકે છે. ચાઇનીઝ દોરી વીજ તારને પણ કરંટ લગાડી શકે છે. આગળના અને મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે લેવાયેલો સૌથી મોટો નિર્ણય. ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે લેવાયેલો મોટો નિર્ણય આવ્યો છે. કાલે ગુજરાતના યુનિવર્સિટી સભ્યોની એક બેઠક મળી હતી, જેમાં સ્નાતકો માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. હવે સ્નાતક ડિગ્રી મેળવવાને 3 નહીં પરંતુ 4 વર્ષ માટે અભ્યાસ કરવો પડશે. શૈક્ષણિક વર્ષ 2023-24થી ગ્રેજ્યુએટ 4 વર્ષનું થશે. બીકોમ, બીએ, બીએસસી, મેડિકલના તમામ ગ્રેજ્યુએશન કોર્સ 4 વર્ષના અભ્યાસ બાદ પૂર્ણ થશે. આગળના અને મહત્વના સમાચાર એક મળી રહ્યા છે. ઈ-મેમોને લઈને દેશભરમાં એક જ એપ આવી રહી છે. વધુ વિગત જાણીએ તો હવે ગુજરાતમાં કોઈપણ વાહન ચાલક અન્ય રાજ્યમાં જઈને ટ્રાફિક નિયમ તોડશે તો પણ ઈ-મેમો ઘરે આવી જશે. આટલું જ નહીં, હવે તમે કોઈપણ બહાના પણ નહીં ચાલે અને દંડ 90 દિવસમાં નહીં ભરો તો કોર્ટમાં તમારો કેસ આપોઆપ જશે અને ટ્રાન્સફર કરી દેવામાં આવશે અને તમારે કોર્ટમાં ફી ભરવા જવું પડશે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો 8થી 14 જાન્યુઆરી દરમિયાન યોજાશે પતંગ મહોત્સવ. કોરોનાના 2 વર્ષ બાદ અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2023 યોજાઈ રહ્યો છે. 8 જાન્યુઆરીથી 14 જાન્યુઆરી સુધી આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ચાલવાનો છે. ત્યારે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું અને પતંગ ઉત્સવ જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.